જય સ્વામિનારાયણ વાલા ભક્તો, આ વિડીયોમાં હું તમને ગોપાળાનંદ સ્વામીએ આત્મનિષ્ઠાનું સ્વરૂપ કેવી રીતે બતાવ્યું તે જણાવીશ. એક સમયે ગઢડાથી સદગુરુ ગોપાળાનંદ સ્વામી સંત મંડળ સહિત જૂનાગઢ શ્રીજી મહારાજના દર્શન કરવા સારું જતા હતા. રસ્તામાં તેઓ સારંગપુર ગામને પાદરે આવ્યા ત્યારે ત્યાં રહેલા નાગરદા વૈરાગીઓએ સંતોને ઘણા ધોકા મારી નદી કિનારે રહેલા કાંટાની વાડમાં ઘુસાડી દીધા, તેથી સંતોને શરીરમાં ઘણા જ કાંટા વાગ્યા. પછી આખી રાત સંતો તે કાંટાની વાડમાં સતાઈ રહ્યા. પછી સવારે ચાલતી વખતે સંતોએ સ્વામીને વિનંતી કરતા કહ્યું છે, સ્વામી કાંટા ઘણા વાગ્યા છે તેથી ચલાતું નથી, પગમાંથી કાંટા કાઢવા દો તો ચલાય. પછી સ્વામીના કહેવાથી સંતોએ પરસ્પર એકબીજાના કાંટા કાઢ્યા. સ્વામીને પણ કાંટા વાગ્યા હતા પણ તે કાઢવાનું કોઈને સાંભળ્યું નહીં. પછી સૌ જૂનાગઢ પહોંચ્યા અને મહારાજના દર્શન કરવા ગયા ત્યારે સ્વામીને શરીરે પાકી ગયેલા કાંટાના ઠૂઠા લુગડા સોસરવા દેખાતા હતા. તે જોઈને મહારાજે કહ્યું છે, આ શું છે? તેમ કહી સ્વામીનો ખેસ મહારાજે તાણી લીધો ને સ્વામીના શરીરમાંથી બધા જ કાંટા કઢાવી નાખ્યા ને તે જોખ્યા તો પાસે થયા. પછી મહારાજ કહે, સંતો તમોએ તમારા કાંટા કાઢ્યા અને સ્વામીના કોઈએ કેમ કાંટા નહીં કાઢ્યા? ત્યારે સંતો કહે છે, મહારાજ એ તો ભૂલી જ ગયા. પછી મહારાજે સ્વામીને તે વિશે પૂછ્યું ત્યારે સ્વામી કહે, મને એક સંતે આત્મનિષ્ઠાનું સ્વરૂપ પૂછ્યું હતું તેથી એમને આત્મનિષ્ઠાનું સ્વરૂપ કેવું હોય તે દેખાડવા માટે મેં મારા કાંટા નહોતા કાઢ્યા. જય સ્વામિનારાયણ. સત્સંગના આવા જ વિડીયો રોજ જોવા માટે સ્વામિનારાયણ કથા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રોને શેર કરો. જય સ્વામિનારાયણ.